સોડા ગુળમાં બને સંગ બાપુએ કદાચ મારી મેરડીની ભક્તિ કરી હોય અને બેટા મને દાદા મને બને સંગ બાપુની મને મેરડી મને ખેવારિયા વાળીને હાથ કરે અને જો પાવડિયાની મેરડીના માંડવે જો કંકુનો લેખ નો લખું ને તેની મને બને સંગ બાપુની મને મેરડીને ખોટ લાગે તાણી તૂટું નહીં વાઢી વસૂટું નહીં કદાચ મારી મેરડીનું ગોતું હોય ને તો કોઈની વારી વરું નહીં હો અત્યારે 4:30 વાગ્યાનો સમય થયો સાંભળો મારી નાય હવે તો ઘડી દો ઘડીનો મજમા છે અહીંયા મારી પાવડિયાની મેરડીનો માંડવો રોક્યો છે અહીંયા આમ જોવો તો સારગામનો સીમાડો જંગલમાં તમે આમ તો જોવો ઇન્દ્રપરી ખરી કરી જંગલમાં મંગલ અહીંયા બનેસંગ બાપુની મેરડી તો રમે છે પણ હું તો આ નાઈટ આવી છે ને નાઈટ ને કહું છું અમે આજમાં કીધું હતું કોઈ જોવા આવે કોઈ જમવા આવે કોઈ રમવા આવે કોઈ ભણવા આવે એલા કોક દર્શન કરવા આવે કોક દેવીના બે ગુણ ગાવા સાંભળવા આવે પણ હું તો 4:30 વાગ્યાના ટપોરે અહીંયા મેરડી રમેશ્વર મારી નાઈટની દેવીને કહું છું પેલા નાઈટના ભુવા આવ્યા છે પટિયાર આવ્યા છે સાંદલિયા આવ્યા છે રાખડી બંધ આવ્યા છે કાકા ભાઈ અહીંયા પેટ ભરવા નથી આવ્યા મારી પાવડિયારીના માંડવે એક વાઈકી આવ્યા છે અને હું તો કહું છું કે આવ્યા છે તો એના મઢેથી આમ જોઈને દેવીની દોટ લઈને આવ્યા છે પણ હવે તો બહુ ગઈ એટલે થોડી રહી આજ હકુડાઈ આમ જો આ જગ્યા માથે એક મુઠ્ઠી કણુકનો ભાવથી વાપરો પાવડિયારીએ ખાધો ખાતે સડાવ્યો અહીંયા એક પછી એક નાઈતે ખમા તો કીધી સહી તો કરી પણ પ્રભાતના પોરમાં 4:30 વાગ્યાના સમયે કદાચ મારી પાવડિયારીના માંડવે મારી નાચલી ક્યાં ગઈ અહીંયા મારી નાચની દેવીઓ આવી છે પંચની દેવીઓ આવી છે અને કદાચ આ જેનજીડાને કે મારા જેનજીડા આજ પાવડિયાની મેરડીએ તારો કણુકો ખાધો
અને અમે નાચતી દીવી જેમાં સહી નો કરતી જાય ને તેથી તમને નાચતી દીવીને ખોઈ કદાચ મારી નાચતી દેવી કે ભલા મારા શું મને ટપોરો મારે અને પાવડિયારીનો માંડવો કાશીના ખેતરમાં કે હોનાના દાંતે જો આ કણુકો નો વવડાવીને તેથી તો અમને નાચતી દેવીને ખોટા બોલી કહી કેની દેવી નો આવે જેના વડવાવે પૂજી હોય ને એની દેવીને તો આવવું જ પડે હું તો એમ કહું છું કે ના બડવાવે ક્યાંક જડાણે મૂકી હોય કોકના વડવાવે જો એની દેવીઓ અડાણે મૂકી હોય ને તો નો આવે બાકી મારી પાવડિયારીના માંડવે જો નાચતી દેવીઓ આવીને ખમકારો નો કરીને તેની તમને પછડી દેવી તમને ખોઈ લાગી કોઈને ખોડિયાલ મોમાઈ મેરડી પૂજાતી હોય કોઈને મસો પૂજાતી હોય કોઈને સગત પૂજાતી હોય પણ બેટા પંચની દેવીને હાથ કરો અને પાવડિયારીનો માંડવો હુનો પડવા દઈને તેથી તમને નાચતી દેવીને જગતમાં ખોજ લાગી જાય તો સાર ગામનો સીમાડો છે વેરાન વગડો છે આ તો વેરાન વગડો છે આ ધાર તો મારી પાવડિયાની મેરડીનો અને મારી નાચતી દેવીનો છે આ ચાર ગામના સીમાડે કોઈ જાદુગર આવે કોઈ વૈદાગર આવે અને કદાચ એના પાવડિયાની મેરડીના માંડવે કોઈ પારખા લેવા આવે અને તેથી નાચતી દેવી જો બેઠી રહીને એ તેથી તો અહીંયા આવવું અમારે નકામું થાય હો અત્યારે તો આમ કોઈ જાતનો કમીનો નથી રાઘવજીભાઈ પણ એક દી આ ભુવા ભાઈ રોયો તો થોડોક રીહમાંથી બોલી ગયો તો મને જયંતીલાની એવું થાય છે મને અગલાની
નથી એ આ જગતમાં દેવી નથી દેવ્યું હેમાળે વહી ગઈ છે કદાચ દેવ્યું હોય મારી રાત મારી ભિખારીની મારી હકવાની આટલી અરજી નો સાંભળે આ દેવીને મનાય નહીં પૂજાય નહીં આના કરતા તો કોઈ પીર પેગંબરને પૂજવા હારા હોય તૈયા જઈએ છીએ ભાઈ આમ જો આ ડોલી પાવડિયારી રેવા દે જેલજીડા મને નાગડીને સંસેનમાં મને ટપોરા માંગમાં અને કદાચ છે તારા દીકરા હાટુ તારો જીવ કરે છે ને પણ એક દી જો જગતમાં જો તારા દીકરાની જો ગણતરી ન કરાવી દઉં અને જો બગડેલી બાજી જો સુધારું નહીં ને એ તેથી તો મને મોહારની મને મેળવીને ખોજ નથી થાય કદાચ છે નામ જો પેલા જયંતિભાઈ નો તો દીકરો હતો નકરો એનો દીકરો નહીં હોય કોક માનો દીકરો હોય છે કોક બેન નો ભાઈ હોય છે અમારે હમણાં દીકરી અમારે શ્રદ્ધાબેન અહીંયા આવ્યા એની આંખમાંથી આંખુડા પડ્યા હતા એટલે એ સમયમાં નકરો જયંતીડો નહીં રહ્યો હોય એની રાખડીની બાંધનારી બેન હોય ને એને કીધું હોય છે મારી પાવડિયારીને કીધું ઈચ્છતા હતા રૂપાની દેવીને કીધું છે પણ કેને કઈ અમે ક્યાં જઈ અમે દુઃખની વાત કરી કેને કેવું અને તઈ હોશિયારો ટકોરો મારી મેલડી મારી પાવડિયારી સાંભળી ગઈ બેટા મારા જેનજીના જો જગતમાં જો તારી કીધી ન કરી દઉં અને એક દી બોળકીની જગ્યા માથે રાજા નો બનાવું ને તેની મને દાદા રૂપાની મને ખોટ થઈ હોય મારું વાલું મળે તું તો અમારો વાલો વિહામ મારા દાદા કસરાની દેવી મળી પણ જોઈજે માં તારી વસતી નો ભેરું મટતી તારી વાડી ભેરાવા દીધી નહીં મારા બાપા કસરા ગરીબની કદાચ મારી વસ્તી એક માળાના મોતીડારીએ હલો અને મારી કસરાની દેવી સામો સુર રાખી મારી કીધી એવું કરતા આવે અને જુગમાય મારો લીલો બગીચો જો કોઈ દી ફૂકાવા દઉં ને તેની મને દાદા કસરાની સાવન કોઈ લાગે
આ ભુવાની ગરીયું લઈતું નીર મનારી મારી બૂટ વાઢાડી ભારતની માલી પાસે અંગ્રેજોનું શાસન બહુ લાગ માંડ્યા હતા, બહુ કરવેરા, બહુ દાણ, પણ જો અંગ્રેજો પાસેથી દાણ લીધું હોય તો મારી હરણેના પાથરવાળી બૂટ હો. ઈ સમયની માલી પાસે આગગાડી, રેલગાડી નીકળતી પણ હરણેના પાથરમાંથી નીકળે જ્યાં લગી ચુંદડી, નારિયેલ, હવા રૂપિયો મારી બૂટની પારે નો મેલે લે ત્યાંથી એક ડગલું રેલગાડી નો હટી હતી ભાઈ. મારી જાગતા મહાણિયાની એ ભેરનારી મારી મેલડી તને મળે. કોઈ માયાના બળે જીવે, કોઈ ભાઈઓના બળે જીવે, પણ બેટા એક ફેરે મારી મેરડીનો તો બની જા, મારી મેરડીનો બની જા, મારી કીધી કરી દે. સાંભળે મારી મેરડીના બસલા હોય, મારા પહોળા હોય અને એને એકલા જાણી અને જગત કોઈ દુઃખ ભોગવો આવે અને બેટા કદાચ મારા પહોળાની આંખમાં આહુડું પડે અને જો હાથમાં ખાંડોળી સરી લઈ હિસાબ લેવા નો હાલી નીકળ્યું ને તેની મને મેરડીને કોઈ નાખે ભાઈ. ભગતિયુની દીવી મારી ચોટીલાના વડા ધામની દીવી. પણ દાદા ગાંડુની સાઉન્ડ હામો તાર રાખીને આયલાવો અને કોઈ દી જો કવેરાની શીખ આવવા દઉં, મારી વસ્તીને જો કોઈ દી કડવો કાંટો લાગવા દઉં ને તેની મને બાપ ગાંડુની મને સાવડને ઠોઈ લાગે ભાઈ. કોઈ વરદિયા, કોઈ વાંજા, કોઈ વાદીડા, હાથ ગામના મેલા મહાણ ભેગા થાય તેથી મને બાપ ગાંડુની મને મેલડી ટપોરો માય આમળે. હવા છે રે હગુ અને ઢાકણીયા ભાયું મરીના બેટા. આજ પાવડિયારી મેરડીનો લીલાગરો માંડવો રોક્યો અને માંડવે મને દાદા ગાંડુની દેવી મને મેરડીને હાથ કરે અને જો માંડવાની જો માયા મેલી જો શેટી જાવ ને તેની તો મલકમાં મને મેરડીને ખોજ લાગી જાય. દીવી વાલી સધની સોરુની દીવી મારી માં શીખોતા, દીવી મારી માં શીખોતા એ મારી જગડું સાવાણિયાના પ્રકારની દીવી મારા બાપ ગાંડુની ભગતિયું તને વાલી. મારી ગઢ મોરાના
એ ધામની દીવી મારી મામો મઈ તને વારી જા અરે તારો કંકુનો અક્ષર લખ્યો છે તારો થાપો છે જો બોલી બીજો બોલ માંડવા દઉં તેની મને થાપા વારી મને મો મહિને મને કોઈ લાગે મારી ના જય હો અય મારી રાધડી ભોમણી રમનારી મારી માં સાવો મારા દાદા હેમુની દેવી મળે મારા દાદા યમાનાય દુબળા પાણી આલી દેવી મેરી સાવો અરે 52 પાનાનો ચોપડો એમાં કોક દુબળું પાણી તૂટી ધરતી માથે પડી જાય પડી દુબળું પાણી હાથમાં લઈને પાછું સંધાડે કો બેટા મારી વસ્તીનું દુબળું પાણી જો હાથમાં લઈ અને જો ખબર કરી જગતમાં ન બતાવું ને તેથી મને દાદા હેમાની મને સાવન ખોજ લાગે કોઈ ભૂમિ આવે કોઈ કભૂમિ આવે વેરા કવેરા સમય સો ઘડી કદાચ જીવીના બાના લઈને જગતમાં રખડતા હોય અત્યારે તો સારું છે ભાઈ આગળ તો પ્રમાણ દેવા પડતા અત્યારે ભાઈ ક્યાં કેવું થઈ જાય અને જેથી લાગ્યા હામાં બેહી જાય દેખાડ દેખાડ તારા વડવા આવે જો મેરણી ભજી હોય તો બતાવે આમળે આમળે સમયમાં ખાલી હાથ તો કરજે અને જો નનામી બાળકી બની આવીને ઊભી ન રહું ને તેરી મને દાદા હેમાની મને મેળવીને ખોજ મારી દરિયાના લોઢની ભારત અને પાકિસ્તાનના સરહદમાં બેઠી છે મારી માં હિંગળા બલુચિસ્તાનની માલીબા ક્રાંસીની માલીબા આપણા હિન્દુ તો માને પાકિસ્તાનની માલીબા મોમેડીએ નામ જો કરે છે હે અમ્મા અને ભલા ભલા હિંગળા જેવો ધણી જેના કળમાં બેઠો હોય અને બેટા જો ટોસો થવા દઉં ને આમળે મારી ગળે ધરાની દેવી મારી ખોડી આલજે મારી તારો થાપો અમર રાખજી તારા થાપામાં કોઈ પણ વાત નહીં જય હો જય હો આજ મારો યાદ સાંભળી આવજો રમી લ્યો થોડું રમી લ્યો આજ મારો
મહારાણ મારા દાદા કારાની મારી સુતી નાના એ બધા ધામની કીર્તન બના સોટીલા વારી તુલવારી જા નબળો નિહાકો મને બાપ કારાલી મને સાઉલ ને મને વહમો લાગ્યા મારી રાત લોઢની દેવી મારી માસી કદાચ મારા પહોળા માથે કોઈ મીઠ માંડે આંગળી સીધે અને જો એક એક તેડવાનો હિસાબ ન કરું ને તેથી મને સિકોતર ને મને ખોજ લાગી થાય હો મિત્રો મારી માં ચાઉંડના કદાચ ખોરામાં બેઠા હોય દાદા અને કદાચ આવા સમયે હાથ કરીને જો ધુતકારી ન મારું ને એ તને મને દાદા કારાના પૂજેલા મને દાદાને ખોજ લાગી જાય હો નિરીગઢ પવાના રાજનીતિ મને તારો થાપો છે હો અને જો મારા થાપામાં જો કમી ન પડે ને તેની મને ગઢ પાવાની દીવીને મને ખોજ લાગી ભાઈ हमने जय हो।